मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। पंख से कुछ नहीं होता, घोंसलों से उड़ान होती है। બહુ સીધી અને સરળ વાત, તમારે કોને ત્યાં જન્મ લેવો એ તમારા હાથની વાત નથી, પરંતુ જન્મ બાદ તમારા કર્મો દ્વારા તમારી આ સમાજમાં અલગ છાપ બનાવવી એ તમારા હાથની વાત છે। અને એવા જ એક કર્મનિષ્ઠ માણસની કહાની લઈ તમારી વચ્ચે ઉપસ્થિત છીએ। જી હા, હું વાત કરી રહ્યો છું એક સામાન્ય માણસથી લઈ વ્યક્તિ વિશેષની સફરની, એટલે કે જામનગર સંસદીય મત વિસ્તારના ઉમેદવાર શ્રી વિક્રમભાઈ માડમના જીવનની કહાની। નવાગામ ઘેડમાં અર્જુનભાઈ માડમને ત્યાં મધુભાઈ, હર્ષુકભાઈ અને દેવાયતભાઈ આમ ત્રણ પુત્રો તો હતા જ, અને ચોથા પુત્રને જન્મ આપ્યો નાથીબેને, જેનું નામ પાડવામાં આવ્યું વિક્રમ। ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને વિક્રમભાઈએ કોલેજના અભ્યાસમાં પગલા મૂક્યા, પણ ન જાણે કેમ કોલેજમાં આવતા જ વિક્રમભાઈને રાજકીય રંગ ચડ્યો અને કોલેજમાં સીઆરની જવાબદારી સંભાળી, અને આમ એ રંગ રસમાં પરિવર્તિત થયો અને વિક્રમભાઈ બીએ વિથ પોલિટિક્સમાં અભ્યાસ પૂર્ણ કર્યો। પરંતુ માડમ પરિવાર એ જામનગર વિસ્તારમાં રાજકીય ક્ષેત્રે ગૂંજતું નામ હતું, અને માટે જ લોકોની નજર વિક્રમભાઈ માડમ તરફ ખેંચાણી। સૌના આગ્રહને વશ થઈ વિક્રમભાઈએ ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી છબીલદાસ મહેતાની ઉપસ્થિતિમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે જોડાણ કર્યું, જે તેઓશ્રીનું રાજકીય ક્ષેત્રે પ્રથમ પગલું હતું। જોકે 35 વર્ષની વયે આ પ્રથમ પગલું જ ઘણું મજબૂત હતું, અને માટે ખૂબ જ ટૂંકા ગાળામાં પક્ષ તરફથી તેઓશ્રીને જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી, અને લોકોની અપેક્ષા વિક્રમભાઈ તરફ વધવા લાગી। લોકોની માગણીને ધ્યાનમાં લઈને જ પ્રથમ ચૂંટણી નવાગામ બ્યુરોની લડ્યા અને જોરદાર જીત પ્રાપ્ત કરી, પ્રથમ પ્રમુખ તરીકે ચૂંટાયા। આવી રીતે લોકોના કામ કરતા સમય વીતવા લાગ્યો અને 1998માં ભાણવડ વિસ્તારમાં ધારાસભ્યની ચૂંટણી લડ્યા। સંજોગો વસાત ચૂંટણીમાં હાર થઈ, પરંતુ કોંગ્રેસ પક્ષે તેઓને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના ડેલિગેટની જવાબદારી સોંપી। હાર પછી પણ ત્યાં જ લોકો વચ્ચે રહી સતત 5 વર્ષ સુધી લોકોના કામ કરતા રહ્યા। સમય જતા ફરી એ જ સીટ પરથી ચૂંટણી લડ્યા અને લોકોએ જ વિક્રમભાઈને જોરદાર જીત આપી, જે ઝળહળતો સમય એટલે 2002નો સમય। ધારાસભ્ય તરીકે ચૂંટાણા એટલે લોકો વધારે અપેક્ષા રાખવા લાગ્યા। પ્રશ્ન કોઈ પણ હોય, ખેડૂતનો હોય કે વીજળીનો હોય, એસટીનો હોય કે રસ્તાનો હોય, પાણીનો હોય કે હોસ્પિટલનો હોય, લોકો પૂછે શું કરીશું, અને વિક્રમભાઈ કહે
થઈ જશે. માત્ર આશ્વાસન નહીં, દરેક કામ સફળતા સાથે પૂરા થયા. અને આ જ દોરને કારણે જામનગરની હવા દિલ્હી સુધી પહોંચી. શ્રી વિક્રમભાઈ માડમને 2004માં લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે પસંદ કર્યા અને પ્રથમ લોકસભાની ચૂંટણીમાં જ શ્રી વિક્રમભાઈ માડમે જોરદાર વિજય પ્રાપ્ત કર્યો. આમ રાજકીય દોરને હવે હરણફાળ મળી. જાણે એક હરણફાળ દોડ કુદકે ને ભૂસકે આગળ વધવા લાગી. દર વખતે આપણે જાણીએ છીએ તેમ કેન્દ્ર સરકાર દરેક વિસ્તારના વિકાસના કામો માટે ગ્રાન્ટ આપે છે અને આ ગ્રાન્ટનો 100% ઉપયોગ શ્રી વિક્રમભાઈ માડમે પ્રજાના વિકાસલક્ષી કાર્યોમાં કર્યો છે. જે કાર્યો એટલે શહેરનો બીટુનો પ્રશ્ન હોય, જૂના રેલવે સ્ટેશનવાળા રસ્તાનો પ્રશ્ન હોય, એરબસની શરૂઆતની વાત હોય, દ્વારિકાના વિકાસના કામ માટે 20 કરોડની ફાળવણી કેન્દ્રમાંથી કરાવી, 80થી વધારે BSNLના ટાવરો ઊભા કરાવ્યા, એન્જિનિયરિંગ કોલેજની શરૂઆત કરાવી, ખેડૂતો માટે વીજળી, પાક વીમો તેમજ પોષણક્ષમ ભાવ મળે તેવા પ્રયત્નો કર્યા. બોક્સાઇટના પ્રશ્ને સરકારશ્રીમાં જોરદાર રજૂઆત કરી. બ્રાસપાટના ઉદ્યોગના અનેક પ્રશ્નો માટે સરકારશ્રીમાં છેક શ્રી મનમોહનસિંહજી, શ્રી કમલનાથજી તેમજ શ્રી જયરામ રમેશજી સુધી રજૂઆત કરી. નિરાકરણ માટે સમગ્ર ભારતના બ્રાસપાટને લાભ પાવાનો પ્રયત્ન શ્રી વિક્રમભાઈ માડમે કર્યો છે. તો સાંભળો એક ઉદ્યોગપતિ શું કહે છે. અમે લોકો બ્રાસ ઇન્ડસ્ટ્રી ધરાવીએ છીએ, જે જામનગરની જીવાદોરી છે. છેલ્લા ઘણા વખતથી જ્યારે જ્યારે જામનગરની બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ ઉપર કોઈ પ્રશ્ન આવ્યા છે ત્યારે જામનગર એટલું ખુશનસીબ છે કે આપણા જે પ્રતિનિધિઓ હોય છે, કોઈ પણ પક્ષ આપણે ન ગણીએ તો પણ પ્રતિનિધિઓ કામ આવ્યા છે. ખાસ કરીને જ્યારે ટેરિફ રેટનો પ્રશ્ન આવ્યો, એન્વાયરમેન્ટનો પ્રશ્ન આવ્યો કે પ્રી ઇન્સ્પેક્શન સર્ટિફિકેટનો પ્રશ્ન આવ્યો, ત્યારે અમે લોકોએ વિક્રમભાઈને સાથે રાખીને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે રજૂઆત કરી અને એનું જે સોલ્યુશન આવ્યું છે એને કારણે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ સરળતાથી ચાલી રહી છે. આજે જ્યારે લોકશાહી પર્વનો ફરી પાછો ઉત્સવ આવ્યો છે ત્યારે જામનગરની બ્રાસ અને બ્રાસ ઇન્ડસ્ટ્રીઝને લગતી પ્રજા અને જનરલ પ્રજાને એક વિનંતી છે કે પ્રજાનો પ્રતિનિધિ એવો આપણે ચૂંટીએ કે જે આપણા સુખ દુઃખમાં આપણી સાથે રહીએ. સુખમાં તો સાધારણ રીતે આમંત્રણ ના આપવું પડે, પણ જ્યારે તકલીફ આવે ત્યારે એ પ્રતિનિધિ આપણી સાથે ખભે ખભા મેળવી અને સુખ દૂર કરવામાં સાથે રહીએ એ સમજીને આપણે મત આપીએ. અનેકવાર વિદ્યાર્થીઓ માટે ગામડાની બસોની રજૂઆત
અને નિરાકરણ કર્યા. નર્મદા ડેમની ઊંચાઈ વધારવા પ્રતિનિધિ સ્વરૂપે રજૂઆત કરનાર અને સૌના સાથથી સફળતા મેળવનાર વ્યક્તિ એટલે શ્રી વિક્રમભાઈ માડમ. આ ઉપરાંત સમગ્ર જામનગરના રેલવેના પ્રશ્નો, દ્વારકા રેલવે સ્ટેશનને મોડલ રેલવે સ્ટેશન બનાવવાનો શ્રેય, દ્વારકાને દક્ષિણ ભારત સાથે જોડતી ટ્રેન, જામનગર અને બિહારને જોડતી મોતિહારી ટ્રેન, આવા તો રેલવેના અનેક પ્રશ્નોના નિરાકરણ શ્રી વિક્રમભાઈ માડમે અપાવ્યા. અને આ કરેલા કાર્યોના ફળ સ્વરૂપે જામનગરની જનતાએ શ્રી વિક્રમભાઈ માડમને ફરી એકવાર વિજય બનાવ્યા. 1983-84 જામનગરની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાઈ અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે મેં મારા જીવનની શરૂઆત કરી જાહેર જીવનની. એમાં રક્તદાન, વિદ્યાદાન અને શ્રમદાન એ મારું સૂત્ર છે. અને આવતીકાલના જામનગર માટે જો ફરીથી મને એક તક મળશે, સૌથી વધુ દરિયા કિનારો એ ગુજરાતમાં છે અને ગુજરાતમાં સૌથી વધુ દરિયા કિનારો જામનગરમાં છે. જામનગરના બંદરોનો વિકાસ એ મારી પહેલી પ્રાયોરિટી છે. અત્યારે પણ કેપીટી બંદરની નીચે જામનગરનું વાડીનાર બંદર આવી રહ્યું છે. વાડીનાર બંદર એ એમનો વિકાસ થાય, એમને કેપીટીમાંથી મુક્ત, કંડલા પોર્ટ ટ્રસ્ટમાંથી મુક્ત કરવામાં આવે તો અત્યારે જે કેપીટીની આવક છે એનો 60% હિસ્સો છે એ વાડીનાર બંદર આપી રહ્યો છે. વાડીનારને જો સ્વતંત્ર દરજ્જો મળે તો ગવાનો વિકાસ થઈ શકે એમ છે, અને બંદરોનો વિકાસ થાય તો દેશ વિદેશ સાથે મુક્ત વ્યાપાર સારી રીતે કરી શકે, અને તો જ જામનગરની સમસ્યાનો હલ પણ થાય, રોજગારીની સમસ્યાનો હલ પણ થાય અને જામનગરની વિકાસ તકની જે સુવિધા મળી રહી એના માટે આવતા દિવસમાં મારું ફોકસ છે એ જામનગરના બંદરનો વિકાસ છે મારું ફોકસ. એક વાર ચૂંટાણા પછી લોકોની અપેક્ષાઓ વધે છે અને ઉમેદવારની જવાબદારી પણ વધે છે. અને આમ પણ રક્તદાન, વિદ્યાદાન અને શ્રમદાન જેના જીવનનો મહામંત્ર છે એવા શ્રી વિક્રમભાઈ માડમ પોતાનો જન્મદિવસ પણ વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરીને તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરીને ઉજવે છે. રક્તદાન એ મહાદાન છે અને માટે જ શ્રી વિક્રમભાઈ માડમ દ્વારા વિવિધ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પના આયોજનો થતા રહે છે. આવા 418 કેમ્પના આયોજન થયા અને શ્રી મહામોહિમ રાજ્યપાલના વરદ હસ્તે શ્રી વિક્રમભાઈ માડમને શેર દિલ ગુજરાત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અલબત્ત ત્યાંથી વધીને આજે આ કેમ્પનો આંકડો 472 સુધી પહોંચ્યો છે, જેમાં ખુદ વિક્રમભાઈ માડમે 39 વાર બ્લડ ડોનેશન કર્યું છે. એવા આ ભગીરથ કાર્ય માટે અને એ બ્લડના ઉપયોગ જે પરિવારમાં થયા છે એવા દર્દીના એક પરિવારજનની આ નાનકડી વાતને ધ્યાનથી સાંભળો. જામનગર મત વિસ્તારનો રહેવાસી છું. અમે ગામડેથી જ્યારે પણ અહીંયા જામનગર દવાખાને આવી છીએ ત્યારે અમને દવાની, બ્લડની, સિટી સ્કેનની અથવા તો આર્થિક મદદની જરૂર હોય ત્યારે પણ અમને જરૂર પડે ત્યારે વિક્રમભાઈ માડમની ઓફિસ તરફથી અમને પૂરો સાથ અને સહકાર મળે છે. અને જ્યારે પણ આર્થિક મદદની જરૂર હોય અથવા સિટી સ્કેન કરાવવું હોય, બ્લડની જરૂર હોય તો તમામ જાતની સુવિધા અહીંથી પૂરી પાડવામાં આવે છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે કાયમ અને વર્ષોવર્ષ આવા નેતા વાત માત્ર દવાખાનાના કામની જ નહીં પણ વિક્રમભાઈ માડમ વિદ્યાદાનને પણ એટલું જ મહત્વ આપે છે. તેઓ એમની ટીમ સાથે નોટબુક વિતરણ કેમ્પનું આયોજન કરે છે. સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન ગરીબ વિદ્યાર્થીને નોટબુક તથા ફીમાં સહાય કરે છે. સ્કૂલ અને કોલેજના એન્યુઅલ ડેમાં હાજર રહી અને વિદ્યાર્થીને પ્રોત્સાહન પણ પૂરું પાડે છે. એવા જ એક વિદ્યાર્થીના મોઢે સાંભળીએ વિક્રમભાઈ માડમની વાત. જામનગર મત વિસ્તારની અંદર એક હું યુવા મતદાર સાથે એક વિદ્યાર્થી
જ્યારે જ્યારે જામનગરમાં બહારથી ગામડેથી આવતા વિદ્યાર્થીઓને અપડાઉન માટે શાળા તથા કોલેજે જવા માટે બસ માટેના ગમે તે પ્રશ્ન હોય ત્યારે અમે વિક્રમભાઈની ઓફિસે જઈને અમે તે પ્રશ્ન કહીએ છીએ ત્યારે વિક્રમભાઈ દિલ્હી હોવા જતાં વિક્રમભાઈની ગેરહાજરીમાં વિક્રમભાઈનો સ્ટાફ અમને પૂરેપૂરા અમારા પ્રશ્નનું નિરાકરણ કરે છે તથા ગમે ત્યારે વાર્ષિક મહોત્સવ હોય અમારી શાળામાં તથા કોલેજમાં ત્યારે વિક્રમભાઈ શાળાએ તથા કોલેજે આવી અને અમારા વાર્ષિક મહોત્સવમાં આવીને અમારું પ્રોત્સાહન વધારે છે તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તે પુસ્તકો તથા ફીમાં સહાય આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે તથા વિક્રમભાઈનું સૂત્ર શ્રમદાન વિદ્યાદાન અને રક્તદાન હોય એવા નેતાને હું હંમેશા 100% એક ભવિષ્યમાં હું આ નેતાને ફરી પાછો એક વખત જોવા માંગુ અને જ્યારે જ્યારે કુદરતી આફતો આવી પડે ત્યારે વિક્રમભાઈ પોતાની ટીમ સાથે પહોંચી અને અસરગ્રસ્ત લોકોને મદદ કરી શ્રમદાનના વિચારને પણ સાર્થક કરે છે. ક્રેન ઇન્ડિયા કંપની અને જામનગરના ખેડૂત વચ્ચે ચાલતા જમીનના પ્રશ્ન માટે સતત 2.5 વર્ષ સુધી લડત આપી શ્રી વિક્રમભાઈએ ખેડૂતોને કરોડો રૂપિયાનો ફાયદો કરાવ્યો છે, જેની સાંસદની ચર્ચાની આ છે આછેરી ઝલક. શ્રી વિક્રમભાઈ અર્જનભાઈ. મેડમ અધ્યક્ષજી, આપને મુજે બોલને કા મોકા દિયા ઓર મેં સુષ્માજી કા ભી ધન્યવાદ કરતા હું કે ઉસને યે ઇમ્પોર્ટન્ટ મેટર પર મેડમ કોર્પોરેટ જગત કે માફિયા एमपी के घर तक पहुंच जाते हैं, उसको रिश्वत की कोशिश करते हैं और उसको मारने की धमकी भी देते हैं. मारने की धमकी के बाद दूसरे दिन भी कलेक्टर एसपी की हाजिरी में मारने की धमकी देते हैं और तब तक कोई कार्रवाई नहीं होती. मैं इसके पास्ट में थोड़ा जाना चाहता हूं. 15 महीने पुरानी यह लड़ाई है जो बाड़मेर से जामनगर तक एक ऑयल पाइपलाइन बिछा रही है. उसके खिलाफ मैंने कहीं आंदोलन किए, रैलियां की, जो लोकशाही में सारे हथियार थे वो मैंने आजमा लिए, कोई उसका नतीजा नहीं निकला. और मैंने जो तारीख के बारे में पूरा पूरा ब्यौरा आपको दे रहा हूं, मैंने आरटीआई के अंदर 16/8 को आरटीआई मांगी है गुजरात के अधिकारी के पास. महसूल विभाग आज 7 महीना हो गया, आरटीआई में एक सांसद को कोई माहिती दी नहीं जा रही है. उसके बाद मैंने 8 दिसंबर 2010 को कोई इंफॉर्मेशन नहीं दी जा रही है. वो एक चिट्ठी लिख के मेरे को बता रहा है और वो चिट्ठी की नकल कंपनी के ऑफिसर को वो फॉरवर्ड करता है, ऑफिशियली देता है. ड्यूटी किसकी करता है? वो ड्यूटी हमारी करता है या कंपनी की करता है? यह सारी लड़ाई के बाद जब यह नतीजा हुआ कि जमीन जो किसानों की ली जा रही है वो जमीन के बदले में उसको एक मुआवजा मिलना चाहिए, जो इस देश का कानून है. मुआवजा भी क्या मिल रहा है? एक किसान को 10 लाख रुपया, सेम पोजीशन पे एक किसान को 2 लाख रुपया, सेम पोजीशन पे एक किसान को 30,000 रुपया. जब यह पूरा मामला मैंने पब्लिक हियरिंग में उठाया, जो डीएम, पूरा मीडिया, 10,000 किसान सबके सामने, तो अधिकारी कहता है कि विक्रम भाई, जो किसान को पैसा ज्यादा दे दिया है उससे हम रिकवरी करेंगे, उस पर पुलिस केस करेंगे. जबकि आप कलेक्टर हो, आपकी साइन से, चेक से सबको अलग अलग पैसा दिया गया है, क्या आपकी कोई जिम्मेवारी नहीं बनती? देश के किसान और गरीब लोगों की सारी जिम्मेवारी है. जो कुर्सी पे बैठे है, जो जिम्मेवार ऑफिसर है, उसने ऑन प्रूफ डॉक्यूमेंट के साथ में बोल रहा हूँ, ये सारे डॉक्यूमेंट्स है मेरे पास. 125 मीटर ऊंडा कुआ है, इसको 1,40,000 रुपया दिया गया और 225 मीटर ऊंडा कुआ है उसको सिर्फ 70,000 रुपया दिया गया है. और ये लड़ाई सारे प्रूफ है जिसको चाहिए. अरे भाई आपको जवाब देने की जरूरत नहीं है, आपको जवाब देने की जरूरत नहीं है. मैं प्रूफ दूंगा मुझे सपोर्ट कर रहे हो ना? थैंक यू.
मेरी बात समाप्त करिए। अरे मैडम समाप्त कैसे होगा, अभी तो शुरू हुआ है। मेरे को क्यों धमकी दी गई, क्या बेहतर है तो सुनिए। इतना लंबा नहीं चलाइए, अब आप समाप्त करिए। नहीं मैडम, मैं समाप्त नहीं करूंगा। अगर एक केस के एमपी को मारने की धमकी मिलती है, एसपी और कलेक्टर के सामने मारने की धमकी मिलती है, उसके बाद भी आप मुझे समय नहीं देंगे, मैं क्या अपेक्षा रखूंगा आपसे। मुझे ये धमकी इसलिए दी गई, मुझे ये धमकी इसलिए दी गई कि 11 मार्च को मदान जी आपने जो एक वाक्य कहा है उसे वापस ले लीजिए। वो ठीक वाक्य नहीं है। कौन सा? वो एक वाक्य जो आपने कहा मैं अपनी बात वापस उसे वापस लीजिए। बोलिए, हाँ वापस। मैं रिजाइन की बात वापस ले रहा हूँ। और अब आप समाप्त करिए, आपने मुझे भी पत्र लिखा है। मैंने पहले से भी आप अंडर मेरे विचाराधीन है मैडम। अब आप समाप्त करिए मैडम। 11 मार्च को पब्लिक हियरिंग थी, ये सब लोगों को मालूम है। 11 मार्च को पब्लिक हियरिंग थी। मैं पब्लिक हियरिंग में ना जा सकूं, इसलिए मुझे 2 करोड़ रुपया की रिश्वत देने की कोशिश की गई। उसके बाद मुझे मारने की धमकी दी गई। नहीं, पूरी बात तो ये है। अब हो गया, अब अरे कहाँ से हो गया मैडम, कहाँ से हो गया। उसके बाद मुझे मारने की धमकी दी गई। पुलिस बोलती है, दिल्ली पुलिस बोलती है केस नहीं बनता, जब मैं मर जाऊंगा तब केस बनेगा। पुलिस बोलती केस नहीं बनता। और उसके बल पर दूसरे दिन डीएम और एसपी की हाजिरी में फिर से वही आदमी वही नंबर से मेरे को फिर से दूसरे दिन धमकी देते हैं। एसपी की हाजिरी में मैं प्रूफ देता हूं, कोई कार्रवाई नहीं होती है। अगर ये केस नहीं बनता तो एमपी मर जाएगा, एक दिन पार्लियामेंट बंद रहेगी, मुझे श्रद्धांजलि दी जाएगी, उसके बाद केस बनेगा। मैं मीडिया को धन्यवाद देता हूँ। 4 दिन से लगातार मीडिया सारे देश में ये बात चला रहे हैं। 4 दिन से कोई एमपी सलामत नहीं है। 4 दिन से मीडिया सारे देश में ये बात चला रहे हैं, लेकिन गुजरात सरकार के सक्षम अधिकारी न को जवाब दे रहे हैं, न केस बना रहे हैं, न मुझे प्रोटेक्शन दे रहे हैं। और सारी सरकार मिलके क्या मुझे मारना चाहती है? मैं अपनी मांग कर रहा हूँ, अगर मैं मर जाऊँ इस देश का एक दिन खराब मत करना। मुझे श्रद्धांजलि नहीं चाहिए, मेरे लिए इस देश का एक दिन खराब मत करना। जब मैं जिंदा हूँ और मुझे प्रोटेक्शन नहीं मिल रहा, जब मैं जिंदा हूँ तब तक मेरे को कुछ नहीं हो रहा, और मुझे मरने के बाद केस होगा। अब बैठ जाइए। अगर यही बात रही, मैं अपनी 3 मांग दोहरा रहा हूँ मैडम। मैं अपनी 3 मांग दोहरा रहा हूँ। ये अधिकारी को डिसमिस किया जाए, उस पर इंक्वायरी बिठाई जाए, सारे किसानों को उसका पूरा मुआवजा पहले दिया जाए। जब तक किसान को मुआवजा नहीं दिया जाएगा, तब तक एक भी किसान के खेत के अंदर कंपनी के ऑफिसर पैर नहीं रखेंगे। अगर पैर रखेंगे तो किसान उसका जवाब देंगे, लेकिन जब तक ये मेरी मांगे पूरी नहीं होती, मेरी ये बात पूरी नहीं होगी। मैं ये बात 15 महीना से लगातार 377 जीरो ओवर ये पार्लियामेंट में उठा रहा हूँ, लेकिन मेरे को 0 ओवर का 8 महीना से जवाब भी नहीं मिला। मेरे को कुछ नहीं मिल रहा है, मैं करूं तो क्या करूं। અને આ લડતના ફળ સ્વરૂપે શ્રી રાહુલ ગાંધીએ 5 વ્યક્તિની એક ટીમ બનાવી, જેમાં આપણા વિક્રમભાઈ માડમનો પણ સમાવેશ કરવામાં આવ્યો, અને ખેડૂતોના હિત માટે એક કાયદો બનાવવામાં આવ્યો, જે મુજબ કોઈ પણ કંપનીએ ખેડૂતોની જમીન મેળવવા માંગતી હોય તો કમસે કમ 80% ખેડૂતોની સહમતિ હોય તો જ એ જમીન મેળવી શકે। એ કાયદો એટલે જમીન અધિગ્રહણ કાયદો। આ સાથોસાથ માહિતી અધિકાર કાયદા મુજબ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ખાતાકીય માહિતી મેળવવાનો હક એક ભારતીય નાગરિક તરીકે મેળવે છે। લોકપાલ જેવા કાયદા દ્વારા ભ્રષ્ટાચાર સામે જાગૃતતા આવી। સર્વ શિક્ષા અભિયાન દ્વારા દરેક વ્યક્તિને શિક્ષણ માટેની સમાન તકનો વિશાળ મોકો મળ્યો। ઇન્દિરા આવાસ યોજના દ્વારા
बीपीएल ना कार्ड धारक ने घर ना घर माटे सहाय प्राप्त थई। कहवाय छे कि यमराज पहला 108 पहुंचे छे। जी हाँ, आ 108 नी बहुमूल्य सेवा पण केंद्र सरकार द्वारा आपने सौने प्राप्त थई। फेरियानु बिल ए नाना वेपारी माटे एक अमूल्य सेवा छे। मनरेगा, नरेगा जेवी अनेक योजनाओ केंद्र सरकार द्वारा अमलीकरण में आवी, जेनो जामनगर मत विस्तार ने पण खूबज फायदो थयो। तो सांभळो ने एक खेडूतना हयानी वात। हूँ जामनगर मत विस्तार नो खेडूत छु अने अमारे ज्यारे ज्यारे पाणी वीजळी के पाक वीमाना एवा प्रश्न होय छे त्यारे अमारा नेता विक्रमभाई मैडम सतत अमारी वच्चे रहीने अमारा प्रश्न उकेले छे अने भविष्यमां पण अमारे आवा नेतानी जरूर छे। अने ज्यारे खेडूत अने ग्राम्य विस्तारनी ज वात करता होईए तो आ जुओ, पिंडारा गाममां मलकुस्ती मेळामां सांसद स्त्रीनी हाजरी એ સૌ કોઈને પ્રોત્સાહન પૂરું પાડી રહી છે। એટલું જ નહીં, ધાર્મિકતાને પ્રોત્સાહન આપવા દર વર્ષે જામનગરમાં નીકળતી શિવ શોભાયાત્રાની પાલખીને 11 કિલો ચાંદીથી મઢાવી અને પ્રોત્સાહિત કરવાનું શ્રેય પણ શ્રી વિક્રમભાઈ માડમના ફાળે જાય છે। આ દુનિયા એ નામને નહીં પરંતુ કામને ઓળખે છે। અને માટે જ કર્મના મંત્રને ગૂંજતો કરવા શ્રી વિક્રમભાઈ માડમે સત્કર્મ ઉપવાસનું આયોજન કર્યું। જામનગરની જીજી હોસ્પિટલ માટે ન્યુરો સર્જન નથી, યુરો સર્જન નથી, પ્લાસ્ટિક સર્જન નથી, એટલા બધા ડોક્ટરોની જગ્યા ખાલી છે। ખેડૂતો અવાજ કરે તો પોલીસ દંડા મારીને પૂરી દઈએ, ખેડૂતો પાણી માગે, ખેડૂતો ડેમ માગે તો 307 કરીને પૂરી દઈએ, લોકો દવા માગે તો દવા ન મળે, લોકો ડોક્ટર માગે તો ડોક્ટર ન મળે। અને જોત જોતામાં એમાં 25,000 માણસો સ્વયંભૂ જોડાયા, એક અભૂતપૂર્વ ઘટના કહી શકાય। બાર બાર હા બોલો યાર, હા અપની જીત હો ઉનકી હાર, હા કોઈ હમસે જીત ન પાવે, ચલે ચલો ચલે ચલો, મિટ જાવે જો ટકરાવે, ચલે ચલો ફલ ઘોર અંધેરા છાવે, ચલે ચલો ચલે ચલો, કોઈ રાહ મેં ના થમ જાવે, ચલે ચલો ટૂટ ગઈ જેબ ઉંગલી ઉઠી, પાંચો મિલી તો બન ગઈ મુઠ્ઠી। હવે વાત કરીએ 2009 થી 2013 ની, તો 5 વર્ષ દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા મળતી 19 કરોડની ગ્રાન્ટ જનહિતના કાર્યો માટે ખર્ચ કરી અને તે બાબતે ગુજરાતના નંબર 1 સાંસદ તરીકે શ્રી વિક્રમભાઈ માડમ ઓળખાયા, જેમાં આરોગ્ય ક્ષેત્રની સેવાઓનો પણ સમાવેશ થાય છે। સાથોસાથ અનેક રસ્તાઓ બનાવ્યા, કોમ્યુનિટી હોલનું નિર્માણ કરાવ્યું, પાણીની પાઇપલાઇનોની વ્યવસ્થા કરાવી, બસ સ્ટેશનની છાપરીઓ નખાવી, સ્મશાનની છાપરી બનાવડાવી, બળતણ રૂમ, કબ્રસ્તાનની દિવાલ, શૈક્ષણિક કોમ્પ્યુટર વિતરણ, સ્નાનગૃહનું નિર્માણ, જાહેર શૌચાલયના નિર્માણ, ગટરના કામ, વોશિંગ ઘાટનું નિર્માણ, પુલિયા બનાવ્યા, ટ્રી ગાર્ડ એટલે કે વૃક્ષોની સુરક્ષા માટેના પાંજરા બનાવ્યા, તેમજ ગામે ગામ આરામદાયક બાકડાની વ્યવસ્થા જેવા અનેક કામોનો સમાવેશ થાય છે। એટલું જ નહીં, અનેક ટ્રેનો સરકારશ્રીમાં મંજૂર કરાવી વિવિધ રાજ્યો અને શહેરોને દ્વારિકા સાથે જોડ્યા, જેમ કે ઓખા નાથદ્વારા ઓખા ટ્રેન, ઓખા જયપુર વાયા અજમેર ઓખા ટ્રેન, ઓખા દેહરાદૂન ઓખા ટ્રેન જેવી
19 નવી ટ્રેનો 5 વર્ષ દરમિયાન શરૂ કરાવી દ્વારિકાને વાસ્તવમાં પર્યટન ધામ બનાવ્યું અને આવતા પ્રવાસીઓ દ્વારા દ્વારિકા તેમજ જામનગરના વિભિન્ન વ્યવસાયને પ્રોત્સાહન મળ્યું. હોટલ, રેસ્ટોરન્ટ, ટ્રાવેલિંગ, વિભિન્ન વેપારી સૌને બહારથી આવતા પ્રવાસી દ્વારા ધંધામાં ઘણો જ ફાયદો થયો. આ અમે નહીં પણ આ મત વિસ્તારના સામાન્ય લોકો કહે છે. સાંભળો એક એવા જ વ્યક્તિની વાત. જામનગરમાં એક સામનોમાં સામાન્ય નાગરિક તરીકે વિક્રમભાઈ વિશે કહું તો વિક્રમભાઈ અમારા નેતા નથી, અમારા મિત્ર છે. વિક્રમભાઈ અને તેનો સ્ટાફ હંમેશા લોકોના કામ માટે ખરેખર રહે છે. વિક્રમભાઈ ગમે ત્યારે એક સામાન્ય માણસ પણ એને ફોન કરી શકે છે અને વિક્રમભાઈને લીધે અમને ઓલ ઓવર ઇન્ડિયા લેવલની સારી સારી ટ્રેનો મળી છે. મોર દેન 20થી વધારે ટ્રેનો ખોખા, દ્વારકાથી લઈ રામેશ્વર, દેહરાદૂન, ગોરખપુર સુધીની ટ્રેનો મળે છે, જેને લીધે આખા ભારતના પ્રવાસીઓ દ્વારકા અને જામનગરની મુલાકાતે આવે છે અને તેને લીધે અમારો હોટલ ઉદ્યોગ એટલો, પછી ટ્રાવેલ્સ એજન્સીઓને અને સામાન્ય પ્રજાને બહુ સારા ફાયદા થાય છે. અને આ જ રીતે જો વિક્રમભાઈ વ્યવસ્થિત અને અપ ટુ ડેટ બધા નવા નવા કામો અમારા માટે કરતા રહે છે અને લોકોને પણ ફાયદો થાય છે, ગરીબ પ્રજાને પણ ફાયદો થાય છે. એક સામાન્ય માણસથી માંડીને સરકારી કર્મચારી હોય, એક વિદ્યાર્થીથી માંડીને વેપારી હોય કે એક દર્દીથી માંડીને ડૉક્ટર હોય, ગમે તે કામ માટે વિક્રમભાઈ અને એનો પૂરો સ્ટાફ અમારા માટે ખડેપગે હંમેશા હાજર રહે છે. દ્વારકા અલગ જિલ્લો થતાં શિક્ષણ માટે જવાહર નવોદય વિદ્યાલય મંજૂર કરાવી અને એ જ રીતે દ્વારકાના કેન્દ્રીય વિદ્યાલયના બિલ્ડિંગ માટે રૂપિયા 9 કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવી. સાંસદમાં ગુજરાતના વિકાસ માટે સત્રમાં 930 પ્રશ્નો પૂછી એક જાગૃત સાંસદ તરીકે ભારતમાં 11મો અને સમગ્ર ગુજરાતમાં નંબર 1 સાંસદ તરીકેનો શ્રી વિક્રમભાઈ માડમનો એક આગવો પરિચય છે. દ્વારકા તેમજ આજુબાજુના વિકાસના કાર્યો માટે 800 લાખ રૂપિયા મંજૂર કરાવનાર વ્યક્તિ વિશેષ એટલે શ્રી વિક્રમભાઈ માડમ. દેશની સુરક્ષા માટે ભારત સરકારે ગુજરાતને 7 રડાર સ્ટેશન આપ્યા છે, જેમાંના 2 રડાર સ્ટેશન જામનગરને ફાળવવામાં આવ્યા છે. જામનગરના વિવિધ ક્ષેત્રો હોય જેવા કે આરોગ્ય કર્મચારી, શાળાઓમાં શિક્ષકો, આંગણવાડીમાં બહેનો, તલાટી મંત્રી જેઓની જગ્યાઓ ખાલી હોય, જે તે વિસ્તારને ઘણી અગવડતા પડતી હોય, આ બાબતનું વારંવાર સરકારશ્રીને ધ્યાન આપી અને ઘટતા કર્મચારીઓની માગણી કરી તેઓ શ્રી જાગૃત રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતા વિકાસના કાર્યોમાં 2 લાખની મર્યાદાને કારણે વિકાસના કાર્યો રોકાતા, જે વધારવા શ્રી વિક્રમભાઈ માડમે સરકારશ્રીમાં રજૂઆત કરી અને પરિણામ સ્વરૂપે સરકારશ્રીએ રૂપિયા 5 લાખના કામ કરવાની મર્યાદા વધારી, જે દ્વારા વિકાસના કાર્યોને વેગ મળ્યો. 2012માં કપાસના ટેકાના ભાવ રૂપિયા 900 અને 2013માં મગફળીના ટેકાના ભાવ રૂપિયા 800ની ધારદાર રજૂઆત કરી અને જેમાં સફળતા મેળવી ખેડૂતના સાચા સાથી સાબિત થયા. સંસદીય વિસ્તારના વિકાસના કામ માટે કેન્દ્ર સરકાર દ્વારા 2 કરોડની ગ્રાન્ટ મળતી, સરકારમાં રજૂઆત કરી, જે ગ્રાન્ટ 5 કરોડ સુધી પહોંચી અને વિકાસના કાર્યોને વેગ મળ્યો.
એટલું જ નહીં, એક સામાન્ય ગૃહિણીના પ્રશ્નો જેવા કે પાણીના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય કે પછી ગેસના બાટલાના પ્રશ્નો હોય, તમામ પ્રશ્નોનો જવાબ વિક્રમભાઈ પાસેથી સંતોષજનક મળ્યો છે. ત્યાં સુધી કે સાંસદને મળતા ગેસના કોટામાંથી પણ આ સાંસદ સામાન્ય ગૃહિણીઓને મદદ કરે છે. સાંભળો એવી જ એક ગૃહિણીની આ વાત. અત્યારે અમારે જ્યારે પણ કોઈ પણ પ્રોબ્લેમ આવતા હોય છે ત્યારે વિક્રમભાઈ સાંસદની ઓફિસે અમે જઈએ છીએ, અમારા પ્રોબ્લેમ એમને કહીએ છીએ, ત્યારે અમારા એક એક પ્રોબ્લેમનું એ નિરાકરણ કરી આપે છે. ઇવન કે અમારે જ્યારે બાટલાનો પ્રોબ્લેમ થાય છે તે સંસદના કોટામાંથી અમને બાટલા પણ ફાળવવામાં આવે છે. અને જ્યારે જ્યારે કાંઈ પણ એવા પ્રશ્નો હોય છે લેડીઝને લગતા, ગૃહિણીઓને લગતા, એ બધાનું ત્યાંથી તેમની ઓફિસે જવા તમને નિરાકરણ મળે છે. તો આવા નેતા બધા અમને મળે અને અમારા દરેક કાર્યોમાં એ અમને મદદ કરતા રહે. આમ વાત હોય ધાર્મિકતાની, સેવાની, હોસ્પિટલની કે ખેડૂતના પ્રશ્નોની, વિદ્યાર્થીના પ્રશ્નોની કે મત વિસ્તારની પ્રગતિની, નાનામાં નાના માણસની જરૂરિયાતની. સૌથી મોખરે હોય છે શ્રી વિક્રમભાઈ માડમ. તો સાંભળો શું કહેશે વિક્રમભાઈ માડમ. આપ સૌ જાણો છો એ પ્રમાણે છેલ્લા 10 વર્ષ ત્યાં સાંસદ તરીકે તમે લોકોએ મને જે જવાબદારી સોંપી છે, હું એમ માનું છું કે આ જવાબદારીમાં હું સંપૂર્ણ સફળ થયો છું. મારાથી બનતા તમામ પ્રયત્નો કરી અને કેન્દ્ર લેવલના જે કામો હતા એ કામો મેં લગભગ પૂર્ણ કર્યા છે. જામનગરને એટલી બધી ટ્રેનો અપાવી છે, જામનગરના ઓવરબ્રિજના પ્રશ્નો પૂરા કર્યા છે, જામનગરના પ્રશ્નો કેન્દ્રમાં પૂછી અને જામનગરને મદદરૂપ થયો છું, અને જામનગરની અંદર કરોડો રૂપિયાની કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ગ્રાન્ટો લેવી અને મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ લોકોના કામ કરી અને જામનગરના લોકોને રોજીરોટી મળે એના માટેના પણ પ્રયત્નો કર્યા છે. પરંતુ મિત્રો, આપ જાણો છો એ પ્રમાણે વર્ષના 200 દિવસ જેવું એવરેજ દિલ્હી રોકાવાનું હોવાથી આપની વચ્ચે વારંવાર નથી આવી શકતો, અને ટીવીના માધ્યમથી ક્યાંક ને ક્યાંક મેં કરેલા કામો છે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કર્યો છે. આજનું જામનગર શું છે આપ જોઈ રહ્યા છો, આની પહેલાંનું જામનગર શું હતું એ પણ આપે જોયું છે, અને જો આપ ફરીને મને તક આપશો, મેં સતત કામ કરી અને લોકોની વચ્ચે રહી અને એક જનપ્રતિનિધિ લોકોને ઇઝીલી મળી શકે, તમે જ્યારે પણ ફોન કરો ત્યારે હું ફોન ઉપાડીને આપને જવાબ આપી શકું, આપ મિસ કોલ પણ કરો તો પણ હું આપને પાછો જવાબ આપી શકું, એટલું નમ્રતા પણ મેં મારામાં રાખી અને તમને મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને ભવિષ્યમાં પણ જો તમે મને તક દેશો તો ચોક્કસ હું એમ માનું છું કે એ તમારી ભૂલ નહીં હોય, એ તમારી સમજ શક્તિ હશે. જ્યારે પૈસાનો યુગ ચાલી રહ્યો છે, જ્યારે સ્વાર્થનો યુગ ચાલી રહ્યો છે, લોકો એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં સત્તા માટે હવાતિયા મારી રહ્યા છે, ત્યારે પણ મેં સિદ્ધાંતો છોડ્યા નથી. મારા સિદ્ધાંતો છે હંમેશા કોંગ્રેસ પાર્ટીને ભરેલા છે. કોંગ્રેસ પાર્ટી ગરીબ માણસોની સાથે છે, ગરીબ માણસોના કામ કરે છે, એટલે હું કોંગ્રેસ પાર્ટીની અંદર ટકી રહ્યો છું. ગમે એવી લાલચ, સત્તાની લાલચ, પૈસાની લાલચમાં પણ ક્યારેય વેચાણો નથી, અને જનતાના એક પ્રતિનિધિ તરીકે તમારી સાથે રહ્યો છું, તમારી મુશ્કેલીઓમાં રહ્યો છું. આજે ટીવીના માધ્યમથી હું આપને અપીલ પણ કરું છું કે હું તમારી વચ્ચે રૂબરૂ કદાચ ન પણ આવી શકું, કારણ કે 1,55,000 નવા મતદારો પણ ઉમેરાણા છે. વિશાળ એરિયો છે, 300 કિલોમીટર લાંબો જિલ્લો હોય, સ્વાભાવિક છે હું બધા ગામોમાં ન પહોંચી શકું, પણ આ મીડિયાના માધ્યમથી હું આપને અપીલ પણ કરું છું, આપ લોકો મત દેવા અચૂક જજો. આપને મળેલું અમૂલ્ય હથિયાર એક મતાધિકાર, એનો પૂરો ઉપયોગ કરજો, સમજદારીપૂર્વક ઉપયોગ કરજો. કોઈ પણ જાતના પૈસા, ધાકધમકી, લાલચ આ કોઈ પણ વાતમાં આવ્યા વિના દિલથી તમારી ઈચ્છા થાય વિચારજો, તમારી ઈચ્છા થાય કે કયો ઉમેદવાર અને કઈ પાર્ટી એ ગરીબ લોકોની સાથે છે, જનતાના અને દેશના વિકાસ માટે કઈ પાર્ટી પ્રયત્ન કરી રહી છે, તો ચોક્કસ મતદાન કરજો. અને મને ભરોસો છે કે તમે મતદાન તો કરશો, કોંગ્રેસને જ કરશો, પણ વધુમાં વધુ તમે બીજા લોકોને પણ મતદાન કરાવો, લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવો. વાડીઓમાં, ખેતરોમાં, દૂર દૂરના વિસ્તારોમાં, ડુંગરોમાં રહેતા લોકો હોય એને મતદાનનું કદાચ એટલું મહત્ત્વ ન હોય કે હું એક મત દેવા જાઉં તો શું ફેર પડે, પણ દેશની અંદર રાષ્ટ્રપતિ પાસે પણ એક મત છે, વડાપ્રધાન પાસે પણ એક મત છે, અને તમારા પાસે પણ એક મત છે. આજનો દિવસ છે તમારો છે, મતદારોનો છે. આ એક જ દિવસ એવો છે કે તમે રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનની બરોબરી કરી શકો છો. આવો અમૂલ્ય મત દેવા માટે તમે પણ જજો, લોકોને પણ સમજાવજો, અને મને ભરોસો છે કે ચોક્કસ
30 એપ્રિલે જ્યારે મતદાન હોય ત્યારે તમે મતદાન કરવા જશો અને પંજાના નિશાન ઉપર વિક્રમ માડમ એટલે હું પોતે મને મતદાન કરી અને ફરીથી એક વખત તમારું પ્રતિનિધિત્વ કરવા માટેની તક આપશો અને જો આ તક આપશો તો દિલ્હીની અંદર તમારા પ્રતિનિધિ તરીકે બેઠો હોઈશ ગૌરવથી તમે કહી શકશો કે અમારો ઉમેદવાર છે એ જનતાની વચ્ચે રહે છે જનતાના કામ કરે છે અને એ સતત જાગૃત છે એટલી હું તમને ખાતરી આપી શકું છું એનાથી વિશેષ કોઈ ખાતરી નથી આપી શકતો ચોક્કસ મારામાં મૂકેલો વિશ્વાસ મેં સાર્થક કર્યો છે અને ભવિષ્યમાં પણ મારામાં બીજો વિશ્વાસ મૂકશો તો એ સાર્થક થશે જય હિંદ કોઈએ ખૂબ સરસ કહ્યું છે કા દુનિયાના કોઈ ખૂણે જઈને રડી લો અને કા દુનિયાના તમામ ખૂણે જઈને લડી લો હવે વાત રડવાની નથી વાત લડવાની છે માત્ર લડવાની નથી જીતવાની છે હા ઉઠો જાગો એક દિવસનો ભરપૂર ઉપયોગ કરો સૌ કોઈને જગાડો મતદાન મથક સુધી લઈ જાઓ આઈકો ઓલવેઝ ડિલીટ કરો એક નહીં અનેક મળો મુઠ્ઠી બનો સમસ્યાને તોડો જામનગરને નવી દુનિયા આપો બેઠો છે સૌરાષ્ટ્રનો સાવજ તમારા માટે એ સાવજને 5 વર્ષ સુધી સોંપી દો શાસન ફરી એકવાર જુઓ જામનગર એક નવા રંગ એક નવા રૂપ સુધી એક મતનો અધિકાર દેશના વડાપ્રધાનને છે અને એવો જ અધિકાર આ દિવસે તમારી પાસે છે ઘરમાં ન બેસો સૌ કોઈને લઈને ચાલો કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રી વિક્રમભાઈ માડમને જંગી બહુમતીથી જીતાડવા હા જ્યારે જીતનું સરઘસ નીકળે ને ત્યારે તમે પણ કહેશો કે આમાં એક મત મારો પણ છે